નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, a very good morning to all my dear students. વિદ્યાર્થી મિત્રો, કપડા શામાંથી બને? દોરા શામાંથી બને? રેસા. અને રેસાના કેટલા પ્રકાર છે? 2 પ્રકાર. કયા કયા? કુદરતી અને બીજા કયા? કૃત્રિમ. હવે આ કૃત્રિમ રેશા માટે બીજા પણ નામ આપવામાં આવેલા છે, જે મેં તમને પીડીએફ ફાઇલમાં પણ મોકલેલા હતા અને આપણે છેલ્લા વિડિયો લેક્ચરની અંદર પણ જોયેલા હતા કે કૃત્રિમ કાં તો માનવ સર્જિત કાં તો બીજું કયું? સંશ્લેષિત. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની અંદર કોના વિશે શીખીએ છીએ? સંશ્લેષિત અથવા તો કૃત્રિમ રેશા વિશે શીખીએ છીએ. ધોરણ 7 ની અંદર આપણે કુદરતી રેશા વિશે શીખેલા. કોના વિશે? તો કે ભાઈ રેશમ વિશે શીખેલા, પછી ઊન કાટવાની પ્રક્રિયામાં ખબર પેલા 6 જેટલા સોપાન આવતા હતા, એટલે ધોરણ 7 ની અંદર આપણે કુદરતી વસ્તુ વિશે, કુદરતી રેશા વિશે શીખ્યા. હવે ધોરણ 8 ની અંદર આપણે કોના વિશે શીખતા છે? સંશ્લેષિત, માનવ સર્જિત, કૃત્રિમ, ટ્રિપલ આર સેમ. સંશ્લેષિત રેશા એના વિશે શીખતા છે. એટલે આપણા પાઠનું નામ શું છે? સંશ્લેષિત રેશા. અને પછી પણ એક નામ છે, એ નામ શું છે? પ્લાસ્ટિક. પણ આ જે પ્લાસ્ટિક છે એના વિશે આપણે આ થોડોક ટોપિક રેશાનો પતી જાય ને પછી આપણે પ્લાસ્ટિક વિશે શીખવાના. એટલે ફ્લો ચાર્ટની જો વાત કરીએ તો આ પાઠની અંદર ફ્લો ચાર્ટમાં 2 ટોપિક આપેલા છે. એમાં પહેલો ટોપિક કયો છે? માનવ સર્જિત રેશા વિશે શીખવાના છે. અને બીજો ટોપિક કયો છે? પ્લાસ્ટિક વિશે. એટલે પ્લાસ્ટિક વિશે હું હમણાં બહુ બોલીશ નહીં. હમણાં આપણે ફક્ત ને ફક્ત કોના વિશે ચર્ચા કરવાના છે? સંશ્લેષિત રેશા વિશે ચર્ચા કરવાના છે. જે પૈકી એક સંશ્લેષિત રેશો આપણે લાસ્ટ વિડિયો લેક્ચરમાં જોઈ ગયેલા હતા અને એ સંશ્લેષિત રેશાનું નામ શું હતું? રેયોન. એટલે આજે વળી પાછા આપણે એક નવા સંશ્લેષિત રેશા વિશે ચર્ચા કરવાના છે અને એ સંશ્લેષિત રેશાનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? નાયલોન. હવે ચોમાસું ચાલે એટલે આવી દોરીઓ આપણા બધાના ઘરે કપડા સુકવવા માટે લગાવવામાં આવે છે, બરાબર? આ દોરી શાની છે? આ છે આપણું બ્રશ, જેનાથી આપણે દાંતને ચોખ્ખા કરીએ છીએ. તો આ બ્રશના આ બ્રિશલ્સ શાનાથી બનેલા છે? વિદ્યાર્થી મિત્રો, આ બધું, આ દોરી છે, પછી આ બ્રશ છે, મોજા છે, કારની અંદર આપણે બેસીએ તો સીટ બેલ્ટ બાંધીએ તે છે, તંબુ છે, એના માટે જે કાપડ વપરાય એ બધું શાનું બનેલું છે? નાયલોનનું બનેલું છે. આ તો નાયલોનના ઉપયોગ થઈ ગયા, પણ નાયલોન વિશે થોડી ઘણી ચર્ચા હજુ તો કરવી પડે ને વિદ્યાર્થી મિત્રો. નાયલોન છે ને તેને 1931 ની અંદર બનાવવામાં આવેલું હતું ને કોઈ પણ પ્રકારનો કુદરતી કાચો માલનો ઉપયોગ કરેલો હતો નહીં. કારણ કે યાદ હોય તો રેયોનની અંદર લાકડાનો માવો વાપરેલો હતો. એટલે આ નાયલોન બનાવવા માટે નથી લાકડાનો માવો વપરાતો કે નથી કોઈ પ્રાણીજન્ય વસ્તુ, એટલે કે ભાઈ કુદરતી વસ્તુ વપરાતી. આ સંપૂર્ણપણે સૌપ્રથમ પહેલો એવો સંશ્લેષિત માનવ સર્જિત રેશો છે. એટલે પરીક્ષામાં પૂછાય 1 માર્ક્સમાં નીચેના પૈકી કયો સંશ્લેષિત સૌપ્રથમ બનેલો રેશો છે? તો કયો આવશે? નાયલોન. ક્યારે બનાવેલો? 1931 માં બનાવેલો. કોઈ પણ પ્રકારનો કુદરતી કાચો માલનો ઉપયોગ કરવામાં આવેલો હતો નહીં. તો નાયલોનના પાછા ગુણધર્મો કેવા? તો કે વિદ્યાર્થી મિત્રો, પહેલી વસ્તુ કે તમે જો તો આપણને ચમકતું દેખાય. એટલે પહેલો ગુણધર્મ એનો કેવો છે? ચમકદાર છે. બીજું કેવું છે? તો કે ભાઈ ચમકદાર તો છે જ, પણ પાઠ્યપુસ્તકની અંદર આપણને આપવામાં આવ્યું છે કે બીજું કેવું છે? મજબૂત છે. મજબૂતાઈનું ઉદાહરણ પછીથી આપણે સમજીએ. એટલે ચમકદાર છે, મજબૂત છે, સ્થિતિસ્થાપક છે અને સરળતાથી એને શું કરી શકીએ છીએ? આપણે ધોઈ પણ શકીએ છીએ. આ બ્રશ રોજ આપણે સવારે બ્રશ કરવાના હોય તો પહેલા આપણે આમ કરીને એને શું કરતા છે? પાણીની અંદર બોળતા છે ને, એટલે સરળતાથી ધોઈ પણ શકાય છે. અને નાયલોનના કપડાનો પણ આપણે કપડા તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. નાયલોનની મજબૂતાઈની જો વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ ને તો એ એટલો બધો મજબૂત છે
કે પેરાશૂટની અંદર જે પેલું કાપડ આવે ને તે કાપડ પણ શાનું બનેલું છે? નાયલોનનું. કે કલ્પના કરો ને, આટલી હાઈટ પર જાય અને એટલી હાઈટ પર તો જોરદાર પવન ફૂંકાતો હોય, અને આ જોરદાર પવન ફૂંકાય અને ત્યારે જો એ નાયલોનની મજબૂતાઈ કેટલી કે ભાઈ કોઈ પણ પ્રકારનો એની અંદર વાંધો નથી આવતો. બીજી વસ્તુ કે પર્વતારોહકો જ્યારે પર્વત પર ચડવાના હોય ને ત્યારે પણ શું કરે? દોરી ઉપર આપણે પર્વત ઉપર નાખી દે, પછી એ દોરીને પકડીને ઉપર સુધી જાય. આખું વજન એ દોરી ઉપર આપી દે, તે છતાં એ દોરીને કઈ થતું નથી. આટલો બધો મજબૂત છે નાયલોનનો રેસો, નાયલોનનો દોરો. એક બહુ સરસ લાઈન લખેલી છે કે નાયલોન છે ને, નાયલોન તે સ્ટીલનો તાર આવે ને, સ્ટીલનો તાર તેના કરતા પણ કેવો છે? ખૂબ વધારે પ્રમાણમાં મજબૂત છે. એટલે નાયલોન વિશે ટૂંક નોંધ લખો. 3 માર્ક્સ પરીક્ષામાં પૂછાય તો આપણને આવડવી જોઈએ. કે શું લખવાનું? તો કે નાયલોન એ એક સંશ્લેષિત રેશો છે. નાયલોનને 1931માં કોઈ પણ પ્રકારની કુદરતી વસ્તુ વગર બનાવવામાં આવેલો હતો. મોસ્ટ આઈએમપી એટલા માટે એ સૌપ્રથમ એવો સંશ્લેષિત રેશો છે. પછી એના ગુણધર્મો, તો ગુણધર્મમાં શું? સરળતાથી ધોઈ શકીએ છીએ, મજબૂત છે, પાઠ્યપુસ્તકની અંદર આપવામાં આવેલું છે, સ્થિતિસ્થાપક છે, અને આ જો વજનમાં પણ કેવા લાગે છે? એકદમ હળવા લાગે છે. એટલે આ એના ગુણધર્મ છે. એટલા માટે એનો ઉપયોગ કાપડ બનાવવા માટે થાય છે. પછી બીજો ઉપયોગ શાના માટે થાય? સીટ બેલ્ટમાં, દોરી, તંબુ, સ્લીપિંગ બેગ, બરાબર, પર્વતારોહકોની દોરી ચડવા માટે થાય છે. અને લાસ્ટ લાઈન, સ્ટીલના તાર કરતા પણ કેવો છે? ખૂબ જ મજબૂત છે. એટલે આજના વિડિયો લેક્ચરમાં આપણો આ શું થયો? બીજા નંબરનો રેશો. કેમ કે નાયલોન, કેમ કે પહેલા વિડિયો લેક્ચરની અંદર આપણે રેયોન જોઈને આવેલા હતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો 34 નંબરના પાના ઉપર આપણને એક પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. એ પ્રવૃત્તિમાં શું છે તે જરાક આપણે અહીંયા જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, એ પ્રવૃત્તિમાં શું છે કે પહેલા તો સૌપ્રથમ આપણે એક સ્ટેન્ડ લેવાનું છે. શું લેવાનું છે? સ્ટેન્ડ. શાળામાં આવશો ને ત્યારે હું તમને બતાવીશ આ પ્રવૃત્તિ કેવી રીતે, આનો અવલોકન શું છે, આના ઉપર આપણે શું નિર્ણય પર આવવાનું છે. તમે કહેશો સર આ પાઠની અંદર તો આપણે ઘણા બધા કૃત્રિમ રેશા, જો કૃત્રિમ, માનવ સર્જિત, સંશ્લેષિત, 3 શું છે? એક જ છે. તો આ પાઠની અંદર તો આપણે ઘણા બધા વિશે શીખવાનું. વળી પાછા 7મા ધોરણમાં કુદરતી રેશા વિશે શીખી ગયા. તો આમાંથી મજબૂત કોણ? કોને વજન તૂટવા માટે કોણ વધારે પડતું મજબૂત એ કેવી રીતે નક્કી કરી શકે? તો તેના માટે એક પ્રવૃત્તિ આપેલી છે. એ પ્રવૃત્તિમાં શું છે કે અહીંયા એક લોખંડનું સ્ટેન્ડ લીધેલું છે, અને લોખંડનું સ્ટેન્ડ પછી શું? અહીંયા આપણે એક રીતનું આ એક પલ્લુ, શું છે આ એક પલ્લુ? પેલું આપણે બજારમાં લેવા જઈએ ને શાકભાજી ને એવું બધું, ત્યારે વજન કરવા માટે જે પેલા પલ્લા આવે ને, બરાબર, મૂકવાનું, એક બાજુ વજન અહીંયા મૂકે ને એક બાજુ શાકભાજી મૂકે કે ભાઈ આટલું વજન થયું, તે પલ્લુ. નાનું વસ્તુ આવે, લેબોરેટરીની અંદર નાનું વપરાય, બરાબર. ને પછી શું લીધું? આ એક દોરી, ને દોરીને આ રીતે બાંધી દીધી. આ જે દોરી છે ને એ પહેલા કપાસની, પછી ઊનની, પછી રેશમની અને પછી નાયલોનની, આમ કરીને 4 જુદી જુદી દોરી લેવાની છે. જુદી જુદી દોરી લેવાઈ જાય ને ત્યાર પછી આપણે અહીંયા વજનિયા મૂકવાના, 50 ગ્રામના, 100 ગ્રામના, બરાબર. શાળામાં આવશો એટલે તમને બધું, આ હમણાં હું તમને લોકોને ફક્ત આઈડિયા આપું છું. આ તમે લખતા જજો કે આપણે સ્કૂલમાં ભેગા થઈશું ત્યારે આપણે શું શું કરવાનું છે તે. પછી આપણે અહીંયા વજનિયા મૂકતા જઈશું. પછી શું કે ભાઈ આ ધારો કે બોલું છું, ધારો કે કપાસને તૂટવા માટે 100 ગ્રામનું વજન જોયું અને ઊનને તૂટવા માટે 200 ગ્રામનું વજન જોયું. તો બંનેમાંથી વધારે મજબૂત કોણ? ઊન. કેમ? તો કે એને તૂટવા માટે વજન કેવું જોયું તો કે ભાઈ વધારે પ્રમાણમાં, અને તૂટવા માટે વજન કેવું જોયું તો કે ભાઈ ઓછા પ્રમાણમાં, બરાબર. એટલે આ પ્રવૃત્તિને આધારે આપણે નક્કી કરી શકીએ કે કોણ કેટલું, કયો રેશો કેટલો વધારે મજબૂત છે, બરાબર. એના આધારે રેશમ અને નાયલોન, એટલે કપાસ, ઊન અને રેશમ, આ તો 3 કુદરતી રેશા છે. અને આ નાયલોન એ કેવો છે? માનવ સર્જિત. એટલે આ કુદરતીની કમ્પેરિઝન કોની સાથે કરવાના છે? આપણે માનવ સર્જિત સાથે કરવાના છે. એટલે શાળામાં ભેગા થઈશું ને ત્યારે આપણે આ પ્રવૃત્તિ ત્યારે કરશું. હા, એવું પણ કીધેલું છે કે આ પ્રવૃત્તિ કરો ને તો ધારો કે આપણી પાસે સ્ટેન્ડ હોય ને આપણી પાસે ધારો કે આ પલ્લુ નહીં હોય, તો પલ્લુની જગ્યા ઉપર આપણે પ્લાસ્ટિકની કોથળી આવે, બધાને ખબર જ છે કે એમ હાથમાં પકડવાની આવે, તો આ દોરીની સાથે પ્લાસ્ટિકની કોથળી બાંધી દો. દોરો તો અહીંયા એવો નો એવો છે, બાંધી શું દેવો અહીંયા પ્લાસ્ટિકની કોથળી. પ્લાસ્ટિકની કોથળીમાં હવે વજનિયા નહીં મળે તો વજનિયા તરીકે લખોટી મૂકી દો.
તો તમે એના પરથી પણ વજન નક્કી કરી શકો કે ભાઈ 5 લખોટીની મદદથી એક દોરો તૂટ્યો, 10 લખોટીની મદદથી બીજો દોરો તૂટ્યો. એટલે બીજો દોરો કેવો કહેવાય? વધારે પ્રમાણમાં મજબૂત કહેવાય. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ ખાલી મેં તમને લાઇટલી ઉપરથી હાઇલાઇટ કરી દીધી છે, બરાબર. એ આપણે શાળામાં આવશું ત્યારે આપણે કરીશું. એટલે આ હમણાં પેન્ડિંગમાં રાખજો, લખવું હોય તો લખી રાખજો, બરાબર. એટલે આ પ્રવૃત્તિની મદદથી શું થાય? દોરાની મજબૂતાઈ નક્કી થાય. શું જોઈ ગયા અત્યાર સુધીમાં? તો કે ભાઈ આપણે નાયલોન નામનો એક રેશો જોયો અને આપણે એક રેયોન નામનો રેશો જોયો. હવે આપણે એક લાસ્ટ આજના વિડિયો લેક્ચરની અંદર એક વધુ આપણે રેશો જોવાના. એ રેશાનું નામ શું છે? પોલીએસ્ટર. પોલીનો મતલબ મેં તમને લોકોને કીધો છે કે પોલી એટલે શું? ઘણા બધા. ને એસ્ટર એટલે શું? વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સુગંધીદાર ફૂલ લીધું ને ફૂલને સૂંઘો. બહુ સરસ સુગંધ આવે છે. ફૂલમાંથી કેટલી સરસ સુગંધ આવે છે? એ ફૂલમાંથી સુગંધ નથી આવતી વિદ્યાર્થી મિત્રો, એ ફૂલની અંદર એસ્ટર છે. આ એસ્ટરની ખાસિયત શું છે ખબર? મીઠી સુગંધ આપે. એસ્ટરની ખાસિયત શું છે? મીઠી સુગંધ આપે. એટલે આ રેયોન ને નાયલોનની જેમ પોલિસ્ટર પણ શું છે? એક કૃત્રિમ રેશો છે. પોલિસ્ટરના કપડા મેં તમને કીધું તે પ્રમાણે ક્રિકેટર લોકો પહેરે, રમતા હોય ત્યારે. આપણે ટ્રેક શૂટમાં પહેરીએ, બરાબર. આપણે નાઇટમાં આપણે પેન્ટ ટી શર્ટ પહેરીએ. એ કાપડની ખાસિયત શું છે? તો કે એ કડક છે. કડક છે ને સરળતાથી ધોઈ શકાય છે ને ચોળાઈ જતું નથી જલ્દીથી. બાકી અમુક કાપડ હોય તે કેવા થઈ જાય? આખા કરચલી વાળા થઈ જાય. એવું આ પોલિસ્ટરમાં થતું નથી. એક જાણીતું પોલિસ્ટરનું નામ શું છે? ટેરિલિન. મગજમાં બહુ બધા પ્રશ્ન થાય કે સર આ પોલિસ્ટર શું, ટેરિલિન શું? ચિંતા નહીં કરો, વિડિયો લેક્ચરના એન્ડમાં નાયલોનના દોરાનો બી ફોટો મૂકીશ, પોલિસ્ટરના દોરાનો બી ફોટો મૂકીશ, ટેરિલિનનો બી મેં શું મૂકીશ? ફોટો મૂકીશ, બરાબર. એટલે ટેરિલિનનો ફોટો મૂકીશ, બરાબર. એ તમે વિડિયો લેક્ચરના એન્ડમાં જોઈ લેજો. ટેરિલિન શું છે? પોલિસ્ટરનું. જો પહેલા શું જોયું? રેયોન. પછી શું જોયું? નાયલોન. ને પછી શું જોયું? તો કે ભાઈ આપણે પોલિસ્ટર. તો પોલિસ્ટરની અંદર શું છે? એક બીજો ભાગ ટેરિલિન. કે ભાઈ પોલિસ્ટરનું એક શું છે? ટેરિલિન નામનું એક આ છે, દોરો છે, રેશો છે, બરાબર. પહેલીના મગજમાં આવ્યો એક પ્રશ્ન. શું કે એની મમ્મી બધું અનાજ ભરવા માટે, ખાંડ ભરવા માટે પીઈટી ના ડબ્બાનો ઉપયોગ કરે છે. there are so many new things. ઘણી બધી નવી વસ્તુ. તો પીઈટી નું ફૂલ ફોર્મ શું છે વિદ્યાર્થી મિત્રો? પોલીઇથિલિન ટરફથેલેટ. શું છે? પોલીઇથિલિન ટરફથેલેટ. પાઠ્યપુસ્તકમાં વસ્તુ આપી નથી, પણ તમારે એને શું કરવાની? યાદ રાખવાની કે પીઈટી નો મતલબ શું છે? પોલીઇથિલિન ટરફથેલેટ. એનો ઉપયોગ શાના માટે થાય છે? તો કે ભાઈ ડબ્બાની અંદર ચીજ વસ્તુઓ એવું બધું મૂકવા માટે થાય છે. અંદર લખવામાં આવે છે કે પીઈટી પણ એ પોલિએસ્ટરનું જ એક સ્વરૂપ છે, જેમ ટેરિલિન છે. પીઈટી નો ઉપયોગ પાતળી ફિલ્મ. તમને ખબર છે પહેલાના ટાઈમમાં, હવે કેમેરા આવ્યા, પહેલાના ટાઈમમાં તો પેલા ફોટા આવતા ને તો પેલા બ્લેક કલરની પેલા એ આવતી ફિલ્મ, એને અહીંયા લખેલું છે પાતળી ફિલ્મ. શાળામાં આવશો ત્યારે બતાવીશ કે એમાં પછી પેલા ફોટા હોય ને આપણા ઝાખા ઉલટા આપણને દેખાતા હોય, પછી એને દોડાવે. એ પાતળી ફિલ્મ બનાવવા માટે પીઈટી નો ઉપયોગ થાય. પછી શાના માટે થાય? તો કે ભાઈ બાટલીઓ, વાસણો, એ બધી વસ્તુ બનાવવા માટે કોનો ઉપયોગ થાય છે? પીઈટી નો ઉપયોગ થાય છે, બરાબર. હવે એ પોલિએસ્ટર નું તો મેં તમને લોકોને કીધું, બરાબર. પણ વિદ્યાર્થી મિત્રો, બીજું શું આવે છે પોલિએસ્ટર જેવું જ? એક આવે છે પોલીકોટ અને પોલીવુલ. હવે શબ્દ પરથી જ ખબર પડે. પોલીકોટ એટલે શું? તો કે ભાઈ પોલિસ્ટર વત્તા કોટન. અને પોલીવુલ એટલે શું? પોલિસ્ટર વત્તા ઊન. આ પોલીકોટ અને પોલીવુલ નામના પણ સંશ્લેષિત રેશા આવે છે અને તેનો પણ ઉપયોગ શાના માટે થાય છે? કપડા બનાવવા માટે. એટલે જો ને, એક કુદરતી, એક કૃત્રિમ, એક કુદરતી, એક કૃત્રિમ, આમ કરીને મિશ્રણ કરીને શું કરવામાં આવે છે? એક સરસ મજાના વસ્ત્રો બનાવવામાં આવે છે, કાપડ બનાવવામાં આવે છે. આ જગ્યા ઉપર એની માહિતી આપેલી છે કે પોલીકોટ અને પોલીવુડ ને એસ્ટર, ફૂલોના રસ અને મીઠી સુગંધ જેવી સુગંધ એ કોની છે? એસ્ટરની. તે પણ અહીંયા આપવામાં આવેલું છે.
પીઈટી વિશે પણ સમજાવવામાં આવેલું છે. અને બીજું આપણે કોના વિશે જોઈ ગયા કે ભાઈ પોલિસ્ટર પહેરવાના કપડા તરીકે પણ ઉપયોગમાં આવે છે, કડક છે, જલ્દીથી ચોડાઈ જતું નથી, સરળતાથી આપણે એને શું કરી શકીએ છીએ, ધોઈ શકીએ છીએ. આ બધી માહિતી અંદર આપણને આપવામાં આવેલી છે. બીજું કોના વિશે જોયું? નાયલોન વિશે. એટલે આજના વિડિયો લેક્ચરની અંદર આપણે બે જ રેસા જોયા, એક તો નાયલોન અને એક તો પોલિસ્ટર. પોલિસ્ટર સાથે બીજો પણ છે, તે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર જોઈશું. બરાબર, શાંતિથી જોજો, પીડીએફ ફાઇલની અંદર સવાલ મોકલીશ. બરાબર, 2 વખત વિડિયો લેક્ચર જોજો, વાંચજો, સમજવાનો પ્રયત્ન કરજો. બરાબર, ત્યાં સુધી મારા દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.